हेलो फ्रेंड्स, हूँ छूँ डॉक्टर दिशा शाह, टीम अलायन। आज आप बात करशू फाइब्रोमायाल्जिया विषे। आजकल महिलाओं में वधारे जोवा मळतो रोग छे आ फाइब्रोमायाल्जिया। तो सौ प्रथम आप जाणीशू कि फाइब्रोमायाल्जिया एटले शू। सो फाइब्रोमायाल्जिया एटले शरीरना त्रण करता वधारे सांधाओं में एक साथ थतो सांधा अने स्नायुओनो दुखाव। हवे आप जाणीशू फाइब्रोमायाल्जिया थवाना कारणों। अत्यार सुधी मित्रों मेडिकल साइंस में फाइब्रोमायाल्जिया थवा पाछळनुं फिक्स कारण जाणी शकायुं नथी, पण अत्यार सुधीनी थयेली स्टडी अनुसार एवं तारण काढवामां आव्युं छे के आपणुं चेतातंत्र दुखावानी उत्तेजनाओ प्रत्ये अति संवेदनशील थई जाय छे। एटले के जे दुखावो फील थवो जोईए एना करता पण वधारे आपणने फील थाय छे। तो चेतातंत्रमां थती आ खामीना कारणे आपणने फाइब्रोमायाल्जिया थाय छे। फाइब्रोमायाल्जियाना रिस्क फेक्टर्स एटले सेमा वधारे जोवा मळशे ए जाणीए तो पहला छे के जीनेटिक प्रीडिस्पोजिशन, एटले के तमने वारसामां आनुवंशिक रोग कही शकाय, वारसामां आ रोग मळी शके छे। एटले के तमारी फेमिली हिस्ट्रीमां कोईने फाइब्रोमायाल्जिया छे तो तमने थवाना चांसीस छे फाइब्रोमायाल्जिया। बीजू छे जेन्डर में कहीए तो महिलाओं में वधारे थाय छे कि पुरुष में, तो एक तारण अनुसार ज्यारे 2-5 महिलाओं में आ रोग जोवा मळे छे त्यारे एक पुरुष में वधारे जोवा मळे छे। एटले कि महिलाओं में आ रोग वधारे जोवा मळे छे। आपणी जनरल पॉप्युलेशन 2-5% लोको में आ रोग जोवा मळे छे अने एज गैप कहीए तो 25 वर्षथी लईने 60 वर्ष सुधी आ रोग जोवा मळी शके छे। बीजू जेम उमर आपणी वधती जाय छे, वधती उमर साथे आ रोग वधारे जोवा मळे छे, एटले कि मोटी उमरे आ रोग थवाना चांसेस वधारे छे। बीजू नेक्स्ट छे कि तमने कोई पण पहेलेथी शरीरमां रोग छे, तमने हाई ब्लड प्रेशर छे, डायाबिटीस छे, थायरॉइड छे, एवा कोईक रोगो तमने पहेलेથી થયેલા છે તો ફાઇબ્રોમાયાલ્જિયા થવાના ચાન્સીસ વધી જાય છે। नेक्स्ट इज स्ट्रेस। आजकलनी लाइफ में बधानो तनाव भर्यु जीवन थई गयु छे, कोई ने मेंटल स्ट्रेस छे, मानसिक तनाव छे, तो कोई ने शारीरिक तनाव छे, तो आवा केसनी अंदर तमने फाइब्रोमायाल्जिया थवाना चांसेस वधी जाय छे। हवे मित्रों आपणे जाणीशुं फाइब्रोमायाल्जियाना लक्षणों। तमने फाइब्रोमायाल्जियामां कई टाइपना लक्षणों जोवा मळशे। तो सिम्टम्समां आपणे जोईए तो पहेलुं छे कि तमने एक करता वधारे सांधा अने स्नायुओमां थतो दुखावो। तमे जोई शको छो एटला टेन्डर पॉइंट्स छे। टेन्डर पॉइंट्स एटले कि ए जग्याए तमे दबाओ छो तो तमने दुखावो थाय छे। तो ए टेन्डर पॉइंट्सनी अंदर तमने माथानो भाग, गर्दनो नीचेनो भाग, छातीनो ऊपरनो भाग, पीठनो भाग, કોણીમાં બહારનો ભાગ, કમરનો ભાગ અને ઘૂંટણમાં અંદરની જગ્યાએ, તો આ બધી જગ્યાએથી તમને પેઇન ફીલ થાય છે અને આ રોગમાં તમને દુખાવો કોઈ પણ શરીરની એક બાજુ નહીં પણ બંને બાજુ તમને સાંધાઓમાં દુખાવો જોવા મળે છે। મેઇનલી આ રોગમાં તમને 6 થી વધારે સાંધાઓમાં એક સાથે દુખાવો જોવા મળે છે અને એ પણ ક્રોનિક છે, એટલે કે તમને 3 મહિનાથી પણ વધારે ટાઈમથી આ દુખાવો ફીલ થઈ રહ્યો છે। મોસ્ટ કોમન સિમ્ટમ કહી શકાય કે આ તો બધા ફાઇબ્રોમાયાલ્જિયાવાળા પેશન્ટ્સમાં આપણે જોવા મળશે જ। બીજું છે સ્ટિફનેસ। સ્ટિફનેસ એટલે કે તમારા સાંધાઓની જકડાય, જે તમારે સવારે ઉઠો ત્યારે સાંધો વધારે જકડાયેલો જોવા મળે છે અને જેમ તમારો દિવસ આગળ વધતો જાય ને એમાં જકડાટ ઓછી થતી જાય છે અને ક્યારેક વધારે એક્સ્ટ્રીમ કન્ડિશન્સની અંદર તમને આ સાંધાઓમાં સોજો પણ જોવા મળે છે અને સોજાના કારણે રેડ કલરની સ્કિન થઈ ગઈ હોય તેવું પણ જોવા મળે છે। આગળ આપણે જોઈશું તો નેક્સ્ટ કારણ છે ફટીગ, એટલે કે આપણને થાક આખો દિવસ ફીલ થયા કરે, સવારે ઉઠું છું તો પણ ફ્રેશનેસ ફીલ નથી થતી મને અને આખો દિવસ મને થાક ફીલ થયા કરે છે। નેક્સ્ટ ઇઝ સ્લીપિંગ ડિસઓર્ડર્સ, કે તમને ઊંઘતી વખતે આ ટાઈપના લક્ષણો જોવા મળે, જેમ કે તમને ઊંઘ એકવાર આવી ગઈ પછી કોઈ પણ નાનો અવાજ થયો કે એના પ્રત્યે તમે અતિ સંવેદનશીલ થઈને તમને નાની નાની વસ્તુથી ઊંઘ ઉડી જાય છે, ફરીથી ઊંઘ પાછી આવવામાં તકલીફ થાય છે, તમને ધીરે ધીરે તમારી ઊંઘ ઓછી થતી જાય છે અને સવારે વહેલા તમારી ઊંઘ ઉડી જાય છે, 4 વાગે મારી આંખ ખુલી ગઈ, 5 વાગે આંખ ખુલી ગઈ, તો આ ટાઈપનું સ્લીપિંગ ડિસઓર્ડર્સ તમને ઊંઘવામાં આ ટાઈપના પ્રોબ્લેમ્સ જોવા મળે છે। નેક્સ્ટ છે કે તમને માથાનો દુખાવો। ફાઇબ્રોમાયાલ્જિયામાં 2 ટાઈપના માથાના દુખાવા તમને જોવા મળે છે, એકમાં એક છે ટેન્શન ટાઈપનો હેડેક, તો જેમાં તમને માથાના ફરતે કોઈએ ટાઈટ બેન્ડ બાંધી દીધો હોય એ ટાઈપનો ટેન્શન ટાઈપનો માથાનો દુખાવો, અને બીજું છે માઇગ્રેન, કે તેમાં તમને માથાની એક બાજુ આખી પકડાયેલી હોય, એક જ બાજુ પેઇન થતું હોય, એ રીતનો માથાનો દુખાવો જોવા મળે છે।
નેક્સ્ટ ઇઝ બોવેલ ડિસઓર્ડર્સ, એટલે કે તમને સ્ટૂલ પાસ થવામાં તકલીફ થાય છે. એમાં તમારા ફૂડ હેબિટ્સ, તમારી ખાવાની પદ્ધતિઓ પણ ઉપર પણ આધાર રાખે છે. ક્યારેક તમને ડાયરિયા થઈ જાય છે, ક્યારેક તમને કોન્સ્ટિપેશન થઈ જાય છે, અને અમુક પેશન્ટ્સની અંદર આ બંને વસ્તુ સાથે જોવા મળે છે. નેક્સ્ટ ઇઝ ડિપ્રેશન અને એન્ઝાયટી. એટલે ડિપ્રેશન એટલે તમને હતાશા લાગે છે, આજુબાજુના લોકો જોડે વાત કરવી નથી ગમતી, કોઈ પણ કામમાં રુચિ નથી થતી. અને બીજું એન્ઝાયટી એટલે કે તમને કોઈ કામ વગરની, કારણ વગરની ચિંતાનો અનુભવ થાય છે. બીજું છે હાઈપર સેન્સિટિવિટી, એટલે તમે આજુબાજુના લોકો પ્રત્યે, આજુબાજુ તમને જે અવાજ આવે છે, ઠંડી છે, ગરમી છે, એનાથી અતિ સંવેદનશીલ થઈ જાઓ છો. એટલે જે નોર્મલ તમને ઠંડી લાગી જોઈએ એના કરતાં વધારે ઠંડી લાગે છે, ગરમીનો અનુભવ વધારે થાય છે, કોઈ બોલાવે તો ગમતું નથી. નેક્સ્ટ કે તમારા જોઈન્ટ્સ અતિ સંવેદનશીલ થઈ જાય છે, કે તમારા જોઈન્ટને કોઈ પણ ટચ કરે તો પણ તમને દુખાવાનો અનુભવ થાય છે, જે નોર્મલી આપણને કોઈ ટચ કરે તો દુખાવો ના થાય, પણ તમારા જોઈન્ટ્સ આની અંદર હાઈપર સેન્સિટિવ થઈ જાય છે. સ્ટ્રેસનો અનુભવ થાય છે, જેમ આપણે પહેલાં વાત કરીએ. નેક્સ્ટ ઇઝ કે તમને પગમાં ક્રેમ્પ્સ ફીલ થાય છે, પગમાં થાક લાગ્યો, પગ મારી, પગની પિંડીઓ ભરાઈ ગઈ છે, કોઈ રાતે પગ દબાવે તો મને ઊંઘ આવે છે, અને રાતના ટાઈમમાં મોસ્ટલી તમને પગનો દુખાવો જોવા મળે છે. બીજું છે ડ્રાય આઈસ. આપણે જેમ પહેલાં વાત કરી કે આમાં તમારા ચેતાતંત્ર પર અસર થાય છે, તો એ ચેતાતંત્ર પર થયેલી અસરના કારણે તમારી જે નોર્મલી આંખમાં ભીનાશ હોય એ ભીનાશ ઓછી થઈ જાય છે, તમારા આંસુઓ ઓછા થઈ જાય છે, એટલે કે તમને ડ્રાય આઈસ થઈ જાય છે. પિન્સ એન્ડ નીડલ્સ, એટલે કે તમને હાથ અને પગમાં મોસ્ટલી આ જોવા મળે છે. હાથ અને પગમાં કોઈ ટાંકણી ચુભાવતું હોય એ ટાઈપની ફિલિંગ આવે છે, જે થોડો ટાઈમ માટે આવે છે અને પછી ઓટોમેટિક જતી રહે છે. એટલે આ પિન્સ અને નીડલ્સવાળું સેન્સેશન તમને ફાઇબ્રોમાયોજિયામાં જોવા મળે છે. નેક્સ્ટ ઇઝ ગર્ડ ઓર એસિડિટી, જેની અંદર તમારા જઠરમાં બનતો જઠર રસ એ વધારે રિફ્લેક્સ થઈને ઉપર આવતો હોય, એટલે કે તમારા છાતીમાં તમને બળતરાનો અનુભવ થાય, તો આ એક સિમ્પટમ જોવા મળે છે. નેક્સ્ટ ઇઝ ડિસ્કલરેશન ઓફ યોર ફિંગર્સ, એટલે કે તમારા હાથની આંગળીઓનો કલર બદલાઈ જાય છે. આ એક રેનોર્ડ્સ ફિનોમિનન છે, જે એક્સ્ટ્રીમ કન્ડિશન્સની અંદર જ જોવા મળશે, કે બહુ જ વધી ગયો છે તમને આ રોગ ઘણા ટાઈમથી, તો આ લક્ષણ જોવા મળશે. આની અંદર શું થાય છે, જેમ તમે જોઈ શકો છો કે આંગળીઓનો કલર પહેલાં તો વ્હાઈટ થઈ જાય છે, અને એ આંગળીઓનો જે કલર બદલાયો છે એ નોર્મલ આંગળીના કલર અને વ્હાઈટ કલર વચ્ચે ક્લિયર લાઇન જોઈ શકાય છે. જેમ રોગ આગળ વધશે એમ વ્હાઈટ કલરમાંથી બ્લુ કલર થાય છે, અને બ્લુ કલરમાંથી છેલ્લે રેડ કલર થઈ જાય છે. એટલે આવી રીતે આગળ વધતા રોગની સાથે તમારા આંગળીઓનો કલર બદલાતો જાય છે. આ વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર. વધુ માહિતી માટે આપ આલાયમ રિહેબ કેરના ટોલ ફ્રી નંબર પર કોલ કરી શકો છો. થેન્ક યુ.